હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે ગુંદર પાક બનાવીશું. ગુંદર પાક છે શિયાળાની સિઝનનું એક સ્પેશિયલ વસાણું છે અને ગુંદર પાક શિયાળાની અંદર ખાવાના ઘણા બધા ફાયદાઓ પણ છે. સ્પેશિયલી લેડીઝને જે કમરમાં પેઇન હોય છે એમાં ઘણી રાહત આપે છે. તો ગુંદર પાક છે એ ખૂબ જ હેલ્ધી વસાણું છે. તો ચાલો શરૂ કરીએ ગુંદર પાક બનાવવાની રેસીપી. તો ગુંદર પાક બનાવવા માટે મેં અહીંયા 1 વાટકી ઘી અને 1 વાટકી બાવળનો જે ગુંદ આવે છે લીધેલો છે. આ ગુંદ તમને કોઈ પણ રાશન સ્ટોર ઉપર મળી જાય છે. હવે ગુંદ છે એને આપણે ક્રશ કરી લેવાનો છે મિક્સરની અંદર. તો અહીંયા હવે ગુંદને મેં થોડો કણીઓ રે એ રીતે ક્રશ કરી લીધો છે. હવે આ ગુંદને છે આપણે ઘીની અંદર પલાળવાનો છે. તો ઘીને આપણે થોડું મેલ્ટ થઈ જાય ત્યાં સુધી ગરમ કરીશું. અડધું ઘી આપણે લઈ લઈશું. જે આપણે ઘી લીધેલું હતું 1 વાટકી, એમાંથી અડધું ઘી આપણે અત્યારે ગુંદર પલાળવા માટે લેવાનું છે અને બાકીનું ઘી છે આપણે પછી યુઝ કરીશું. તો ઘીને અત્યારે આપણે મેલ્ટ કરી લઈએ પહેલાં. તો આ રીતે ઘીને વધારે ગરમ નહીં કરીએ, ખાલી મેલ્ટ થાય એટલું ગરમ કરીશું. તો ઘી છે મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે એની અંદર જે ગુંદ ક્રશ કરીને રાખ્યો હતો એ એડ કરી દેવાનો છે. આ રીતે ગુંદરને ઘીમાં પલાળી રાખવાથી ગુંદર પાક આપણે જ્યારે ખાઈએ ત્યારે દાંતમાં જરા પણ નહીં ચોટે. તો આ રીતે 8 થી 10 કલાક આપણે પલાળી રાખીશું, અથવા તો આખી રાત પણ આપણે પલાળી શકીએ છીએ. તો આ રીતે ઢાંકી અને હું 8 થી 10 કલાક પલાળવા દઈશ ઘીની અંદર. અને બાકી આપણે જે ગુંદર પાક બનાવીએ એમાં આપણે આ વસ્તુ એડ કરીશું. જેમાં મેં 1 વાટકી સૂકા નારિયેળનું ખમણ લીધેલું છે. થોડા ડ્રાય ફ્રૂટ્સ ક્રશ કરીને લઈ લીધા છે અને અડધી વાટકી ગોળ લીધેલો છે. ગોળ તમે તમારા ટેસ્ટ મુજબ એડ કરી શકો છો. તમને વધારે ગળ્યું ભાવતું હોય તો થોડું વધારે પણ લઈ શકો છો. અને અડધી વાટકી છે મેં ઘઉંનો કરકરો લોટ લીધેલો છે અને 2 થી 3 મોટી ચમચી સૂંઠનો પાવડર લીધેલો છે. હવે અહીંયા એક પેનને મેં ગેસ ઉપર ગરમ થવા માટે રાખી દીધી છે. એમાં આપણે જે બાકી બચેલું ઘી હતું એ એડ કરી દઈશું. તો ઘી ગરમ થઈ જાય એટલે આપણે જે લોટ લીધેલો છે ઘઉંનો કરકરો એને એડ કરી દેવાનો છે અને એને સરખી રીતે ઘીની અંદર શેકી લેવાનો છે. તો ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ રાખી અને લોટને શેકી લઈશું. લોટનો કલર થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. તમે જોઈ શકો છો કે લોટનો કલર ચેન્જ થવા માંડ્યો છે અને સરસ સુગંધ પણ આવવા માંડી છે શેકાવાની. તો અહીંયા લોટ આપણો શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે ગેસની ફ્લેમને એકદમ લો ઉપર રાખી અને આપણે જે ગુંદને પલાળ્યો હતો એને એડ કરી દઈશું. હવે એને સરખી રીતે મિક્સ કરી દઈશું પહેલાં. તો ગુંદ અહીંયા મિક્સ થઈ ગયો છે લોટ સાથે. હવે જે ગોળ આપણે લીધેલો હતો એને એડ કરી દેવાનો છે. આ મેં દેશી ગોળ લીધેલો છે, તમે કોઈ પણ ગોળ લઈ શકો છો. ગોળને પણ આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું. ગોળમાં કણીઓ ના રહે એ રીતે આપણે સરખી રીતે મિક્સ કરી દઈશું.
હવે અહીંયા ગેસની ફ્લેમને હું ઓફ કરી દઉં છું અને બાકીની જે બધી વસ્તુ આપણે લીધેલી હતી એને એડ કરી દેવાની છે. તો સૌથી પહેલાં તો નાળિયેરનું છીણું એડ કરી દઉં છું. હવે જે આપણે ડ્રાય ફ્રૂટ્સ કાપીને રાખ્યા હતા એ પણ એડ કરી દેવાના છે અને સૂંઠનો પાવડર પણ એડ કરી દેવાનો છે. હવે આ બધી વસ્તુઓ મિક્સ કરી અને આપણે પેનને નીચે લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા તૈયાર છે આપણો ગુંદર પાક. હવે આપણે એને નીચે ઉતારી લઈશું ગેસથી અને અહીંયા મેં એક પેનમાં ઓઇલથી ગ્રીસ કરીને રાખી દીધું છે. એની અંદર આપણે ગુંદર પાકને લઈ લેવાનો છે. આ રીતે ચમચાની મદદથી ઢાળી દઈશું. અને બીજી કેક પેન પણ મેં લઈ લીધી છે. બાકીનો બચેલો આપણે એની અંદર ઢાળી દઈશું. એને પણ સરખી રીતે ચમચાથી દબાવી દઈશું. આ રીતે વાટકીથી પણ તમે દબાવી શકો છો. હવે ઉપરથી હું થોડા કાજુ બદામને ગાર્નિશિંગ માટે એડ કરી દઉં છું. અને હવે ગુંદર પાક ગરમ ગરમ હોય ત્યાં જ આપણે એને કટ કરી લઈશું. આ રીતે તો આપણે આડા અને ઊભા આ રીતે કટ કરી લેવાના છે. તો આ રીતે કટ લગાવ્યા પછી આપણે ગુંદર પાકને 2 કલાક માટે સેટ થવા દઈશું. ઘી જામી ગયા પછી એની સરસ ઢેફલીઓ પડશે. તો અહીંયા આ રીતે બંને પેનમાં મેં કટ લગાવી દીધા છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા તૈયાર છે આપણો ગુંદર પાક. અને હવે 2 કલાક પછી મેં અહીંયા ઢેફલીઓને બહાર લઈ લીધી છે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ રીતે સેટ થઈ ગયો છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ હેલ્ધી અને ટેસ્ટી ગુંદર પાક છે ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. થેન્ક યુ. બાય બાય.